આજે આપણે કંઈક નવું, ના દાળ ચોખા પલાળવાના છે કે ના હાંડવા ઢોકળાનો લોટ વાપરવાનો છે. આથો લાવવાની ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી અને એકદમ નવો ઇન્સ્ટન્ટ હાંડવો ફક્ત 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવો હાંડવો આપણે બનાવીશું. આના પહેલાં જો તમે આવો હાંડવો બનાવ્યો હોય તો એ મને જરૂરથી કોમેન્ટ કરજો. તો એના માટે મેં અહીંયા અડધો કપ પીળી મકાઈનો લોટ લીધેલો છે અને અડધો કપ એ જ કપના માપથી આપણે અડધો કપ ચણાનો લોટ લેવાનો છે અને અડધા કપથી પણ ઓછો એટલો આપણે અહીંયા રવો લેવાનો છે. રવો આપણે એટલા માટે ઉમેરવાનો છે કે અહીંયા થોડું ચીકણું ના થાય આપણું ખીરું, એટલા માટે. અને હવે 1 કપ જેટલી મેં અહીંયા દૂધી ઉમેરી. અહીંયા તમારે ખાટી છાશ હોય તો એ ઉમેરવાની અથવા તો દહીં પણ ઉમેરી શકો. મેં અહીંયા ખાટું દહીં હતું તો એમાંથી છાશ બનાવી અને 1 વાટકો છાશ ઉમેરી અને આ રીતનું જાડું થોડું થીક એવું ખીરું મેં તૈયાર કર્યું છે. જો જરૂર પડશે તો આગળથી આપણે એમાં છાશ થોડી ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા અડધો વાટકો પાછો ફરીથી ઉમેર્યો છે અને આપણે બેટરને રેડી કરી લીધું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો એના માટે આપણે 1 ચમચી મીઠું ઉમેરીશું અને 1 ચમચી આદું, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. જો તમે લસણ ન ખાતા હોય તો ખાલી આદું અને મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. એમાં આપણે એક મસાલા ઉમેરવાના છે. તો એના માટે એક પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને હવે આપણે એમાં મસાલા કરીશું. તો અહીંયા મેં અડધી ચમચીથી ઓછી હિંગ, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી લાલ કાશ્મીરી મરચું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને આ રીતે થોડું પાણી ઉમેરવા દેવાનું જેથી બધા મસાલા બળી ન જાય અને સારી રીતે કૂક થવા દેવાનું. એટલે બધા જ મસાલા સરસ એવો કલર પણ આવી જશે અને ચડી પણ જશે. હવે બનાવેલા બેટરમાં આપણે એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો તમે એક વખત આ રીતે હાંડવો તમે બનાવજો ફક્ત 15 જ મિનિટમાં અને ખૂબ જ સ્વાદિષ્ટ એવો આપણો હાંડવો તૈયાર થશે. હવે આપણે ખટાશ એમાં ઉમેરી છે એટલે 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરવાની છે અને મિક્સ કરી લેવાનું. તો હવે આમાં આપણે હાંડવાને ફૂલાવવા માટે મેં અહીંયા અડધી ચમચીથી પણ ઓછો ઈનો ઉમેર્યો છે અને એક્ટિવેટ કરવા માટે ઉપરથી 1 ચમચી પાણી ઉમેરી એને સારી રીતે ફેટી લેવાનું છે. હવે આપણે હાંડવાને બનાવવાનો છે તો એના માટે પેન લઈ થોડું તેલ ઉમેરીશું અને હવે આપણે હાંડવાનો વઘાર કરવાનો છે. તો અહીંયા તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની. હવે એ તતડે તો બધી જ રાઈ સરસ ગરમ થઈ અને તતડી ગઈ છે. હવે અડધી ચમચીથી પણ ઓછી 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું અને તલ ઉમેરીશું 1 ચમચી. તો બધું સારી રીતે તતડી જાય એટલે આ રીતે આખામાં સ્પ્રેડ કરી લેવાનું. તો મિત્રો આ રીતે સ્પ્રેડ થઈ જાય એટલે બનાવેલું જે બેટર આપણે તૈયાર કરીને રાખ્યું છે એ ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે જેટલી આપણી કઢાઈ જાડી હોય અને મોટી હોય એ પ્રમાણે આપણે હાંડવાનું બેટર ઉમેરવાનું. અહીંયા જો વધારે પડતું તમે થીક રાખશો તો હાંડવો અંદરથી કાચો રહેશે. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકી અને 15 મિનિટથી જેટલું આપણે એને ગરમ થવા દઈશું. અને હવે આપણે એક ડીશ લઈશું, એને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું અને એના ઉપર આપણે ઊંધી રાખી દઈશું હાંડવાની પ્લેટ ઉપર અને આ રીતે આપણે એને ઉલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો હાંડવો ખૂબ જ સરસ કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયો છે. હવે બીજી બાજુ એ જ રીતે આપણે ક્રિસ્પી કરવાનો છે. તો એને ફરીથી 1 ચમચી તેલ ઉમેરી અને પાછો એને ઉલટાવી દઈશું. તો આ રીતે આપણે ફરીથી એને 5 મિનિટ જેટલો રહેવા દઈશું એટલે આપણો હાંડવો નીચે પણ ક્રિસ્પી થઈ જશે. તો આપણો હાંડવો તમે જોઈ શકો છો કે આપણે એને ચમચાથી ઉખાડ્યો પણ નથી અને હાંડવો સરસ એવો બધી બાજુથી ખુલ્લો છે. તો આ રીતે નીચે પણ ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણે એને હવે અલગ રીતે સર્વ કરવાના છીએ. તો એને હું આ રીતે પીસમાં કટ કરી લઈશ. જો તમે આખો આ રીતે 4
ભાગ કરી અને સર્વ કરવાના હોય તો એ રીતે પણ કરી શકો, અથવા આ રીતે પણ કાપી શકો. તો તમે જોઈ શકો હું કાપું છું તો આપણો હાંડવો કેટલો સ્પંજી બન્યો છે. તો આ રીતે તમે હાંડવો બનાવી શકો. તો હાંડવો તૈયાર છે. આપણે હાંડવાને સર્વ કરી લઈએ. તો આ તમને હાંડવો ચા સાથે અથવા તો સોસ સાથે પણ ખૂબ જ સરસ લાગશે. તો જો તમે આ એક ન બનાવ્યો હોય આવો હાંડવો, તો ઇન્સ્ટન્ટ હાંડવો તમે ચોક્કસથી બનાવજો. અને આજની આ રેસીપી જો તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ક્યારે બનાવશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો મળીએ આવી નવી રેસીપી સાથે. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળી જાય.